Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા કૃષ્ણ પ્રભુજી। હરે કૃષ્ણ જિગ્નેશ પ્રભુજી, હરે કૃષ્ણ, વેલકમ લલિત કુમાર પ્રભુજી and all Kirti Kumar Prabhuji, everybody, thank you very much for joining. Chandu Bhai Prabhuji, Usha Mataji, everybody, let us all pray together. Om Ajnana Timirandhasya Jnananjana Salakaya Chakshur Unmilitam Yena Tasmai Shri Guruve Namaha. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupaha Kada Mahyam Dadati Swarapadantikam Vandeham Shri Guru Shri Yuta Padakamalam Shri Gurum Vaishnavanscha Shri Rupam Sagrajatam Sahagana Raghunathanvitam Tam Sajivam Sadvaitam Savadhutam Parijana Sahitam Shri Krishna Chaitanya Devam Shri Radha Krishna Padan Sahagana Lalitan Shri Vishakhan Vitanscha He Krishna Karuna Sindho Deen Bandho Jagatpate Gopesha Gopika Kanta Radha Kanta Namostute Tapta Kanchana Gaurangi Sri Radhe Vrindavaneshwari Vrishabhanu Sute Devi Pranamami Hari Priye Vancha Kalpatarubhyascha Kripa Sindhubhya Evacha पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव।
यं प्रवचन्तमनुपेतकृत्यं स्वल्पायुः पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्री तन्मयतया वेदो तं सर्वभूतहृदयं सर्वभूतहृदयमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोऽन्धम्। यः संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्। नष्टप्रायेष्व अपद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। उत्तम श्लोक એવા ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે અને તેમના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર ચરમ લક્ષ્ય છે. તે ચરમ લક્ષ્યની પ્રાપ્તિ આપણને શ્રીમદ ભાગવતમના નિત્ય સેવન કરવાથી થાય છે અને બધું જ અભદ્ર કલ્યાણ અશુભ અજ્ઞાન દૂર થાય છે. બહુ જ સ્વાભાવિક રીતે અલગથી પ્રયત્ન કર્યા વગર. નહીં તો ઋષિ મુનિઓ જન્મો જન્મ તપ કર્યા કરે, યજ્ઞ સ્વાધ્યાય કર્યા કરે, પણ એ દૂર થાય નહીં. પરંતુ શ્રીમદ ભાગવતમનું સેવન એકદમ જો આપણે ધ્યાનથી અને શરણાગતિપૂર્વક કરશું તો ચોક્કસ આપણું અભદ્ર કલ્યાણ અશુભ દૂર થશે. નહીં તો આપણું જીવન કેવું હોય? પશુ જેવું જીવન હોય. પશુનું જીવન ને આપણા જીવનમાં શું ફેર? ના ના, મને તો બોલતા આવડે છે, વિચારતા આવડે છે, મારા ને પશુમાં બહુ ફેર. ના, અગર બોલવાનું વિચારવાનું ને એ બધું માત્ર ને માત્ર ઇન્દ્રિય તૃપ્તિ માટે ઉપયોગ કરીએ તો ઇટ ઇઝ એઝ ગુડ એઝ એન એનિમલ લાઈફ. હે ને? આહાર, નિંદ્રા, સ્વરક્ષણ અને મૈથુન એ તો પશુ પણ કરે છે. વોટ ઇઝ ડિફરન્સ બિટવીન અસ એન્ડ એનિમલ? અને આપણે હાયર એન્ડેવર માટે પ્રયત્ન કરી શકીએ છીએ. ધેટ ઇઝ ધ ડિફરન્સ. મનુષ્ય જીવન આપ્યું છે અને શ્રીમદ ભાગવતમનું અધ્યયન એ હાઈએસ્ટ એન્ડેવર છે. અને આપણે એ જેને કહેવાય ને કે એ મોટિવ સાથે આપણે એનો સ્ટડી કરીએ, અધ્યયન કરીએ તો ચોક્કસ આપણને શ્રીલા પ્રભુપાદ જેવા મહાન ભક્તની કૃપા પ્રાપ્ત થાય અને આપણે આપણા જીવનને ઊર્ધ્વમુખી કરી શકીએ. ગઈકાલે આપણે વિદુર મહારાજના જીવન વિશે જે યુધિષ્ઠિર મહારાજ પ્રશ્ન પૂછે છે એ જાણ્યું હતું. ગઈકાલે શું પ્રશ્ન પૂછ્યો હતો યુધિષ્ઠિર મહારાજે?
તમે કયા કયા તીર્થ સ્થળો પર ગયા હતા અને ત્યાં કેવી રીતે જીવન વ્યતીત કર્યું? હરી બોલ. ભોજન ક્યાં કર્યું ભોજન વગેરે. કેવી રીતે ગ્રહણ કર્યું, કયા સ્થળો પર ગયા હતા, રાઈટ. ઓલ આર વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ. અને આપણે તો અહીંયા આગળ કોઈ ગયું હોય તો ક્યાંક સમજો ફરવાલાયકના સ્થળે કઈ હોટલમાં ખાવાનું, ગુજરાતી ખાવાનું મળશે, અને ત્યાં આગળ ફરવાલાયક સ્થળો કયા કયા છે એ જરા કયો. નો, નોટ લાઈક ધેટ. ઓકે. એક મહાન ભક્ત બીજા મહાન ભક્તને પૂછી રહ્યો છે. બળતણ ઓલરેડી હાજર છે. અગ્નિ લાગવા માટે શું જોઈએ? બળતણ જોઈએ, ઓક્સિજન જોઈએ અને સ્પાર્ક જોઈએ. 3 વસ્તુ જોઈએ, રાઈટ. તો બળતણ પણ છે અને ઓક્સિજન પણ છે. ઓક્સિજન એટલે આજુબાજુનું વાતાવરણ, બળતણ એટલે આપણી અંદરની ભાવના. યુધિષ્ઠિર મહારાજમાં એ બંને છે, ભાવના પણ છે, આજુબાજુનું વાતાવરણ પણ સુયોગ્ય છે. હવે શેના માટે ફરે છે? જ્યાં એક ચિનગારી મળી જાય, અને એ આવા મહાન ભક્ત પાસેથી જે દીક્ષિત થઈને આવ્યા છે એમની પાસેથી મળી જાય તુરંત. એટલે ચિનગારી માટેના પ્રશ્નો પૂછી રહ્યા છે. યસ કીર્તિકુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. સરસ હરે કૃષ્ણ પ્રભુજી. ઉત્સવ હરે ચાલી રહ્યો છે આપણો રથયાત્રાનો 4 કોર, અને 10 દિવસનો મહોત્સવ પુરીમાં પણ ચાલી રહ્યો છે. સો બહુ જ આનંદની એકદમ જેને કહેવાય ને કે છોડો ઉડી રહી છે. જગન્નાથજી આશીર્વાદ વરસાવી રહ્યા છે. યુ પ્લીઝ ટેલ પ્રભુ નેમ્સ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અંકિત અધ્યારુ પ્રભુજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, હીર પટેલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, રાજેન્દ્ર પ્રભુજી, વિજયા ઝાલા માતાજી, બિન્ની પાસવાલા માતાજી, જલ્પા મકવાણા માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, વિલાસ વિસ્પુતે પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, શોભાબેન ગુર્જર માતાજી, અંબરીશ પટેલ પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, પૂનમ મંડલ માતાજી, કલ્પના પટેલ માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, રશ્મિ દેસાઈ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ગુરુનાથ પ્રભુજી, સુનીતા માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, અમિતા રાવલ માતાજી, બિનિતા પટેલ માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી અને હેમા રાજપુર માતાજી. ટોટલ 28 છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી તમારી સેવા માટે. અને બધા જ જપ યજ્ઞમાં ભાગ લેવા વાળા મહાન ભક્તો, મહાન એટલા માટે કે આ કઈ સામાન્ય નથી, અને નોટ એવરીબડી કેન ડુ ધીસ. અને પ્રભુપાદ કહે છે 5% લોકો પણ જો કૃષ્ણ કોન્શિયસ બની જાય તો સમગ્ર પૃથ્વીના સમગ્ર જીવોનો ઉદ્ધાર થઈ જાય. સો ઇટ ઇઝ ધેટ પાવરફુલ અ પ્રોસેસ, ધેટ પાવરફુલ અ પ્રોસેસ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. Every morning when we chant this, we do not know how much mercy we are showering on ourselves, our ancestors, our family members, and all the living beings. બધા જીવો પ્રત્યે, આપણી પોતાની ઉપર, આપણા પૂર્વજો પ્રત્યે, આપણા કુટુંબીઓ ઉપર કેટલો મહાન આશીર્વાદ વરસી રહ્યો છે એની આપણે કલ્પના નથી કરી શકતા. It's so powerful a process. Wonderful. Thank you very much, Prabhu, once again. અને બધા જ ભગવત ભક્તોને રવિવાર છે. રવિવારે સવારે મોટા ભાગે લોકો એવું વિચારતા હોય કે આજે તો આખા અઠવાડિયાનો થાક કાઢશું ને ઉઠશું 9 વાગે, હે ને, આજે કોઈ અવાજ ના કરશો. ઘણા બધા ઘરોમાં ઓર્ડર હોય. સો ઇટ્સ ગ્રેટ. તમે બધા ઉઠીને સરસ જપ કર્યા છે. આજે આપણે 10મા શ્લોકનું અધ્યયન કરવાનું છે. યુધિષ્ઠિર મહારાજ જે છે એ પ્રશ્નની ઝડી વરસાવી રહ્યા છે, હે ને, 1 by 1. સો વેરી નાઇસ ક્વેશ્ચન્સ બીંગ આસ્ક્ડ. કોના માટે છે? આપણા બધા માટે છે. અને એવું નથી કે યુધિષ્ઠિર મહારાજને પોતાને એકલાને જાણવું છે તો બધું પ્રશ્ન પૂછી રહ્યા છે. આપણા દરેક વ્યક્તિને કામ લાગે એવા પ્રશ્ન છે. સો લેટ અસ સી where were we. 10મો શ્લોક આપણે અધ્યયન કરીશું. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 13મો અધ્યાય, શ્લોક નંબર 10. ભવદ્વિધા ભાગવતા ભવદીધા ભાગવતા
तीर्थभूताः स्वयं विभो स्वयं विभो तीर्थीकुर्वन्ति तीर्थानि कुर्वन्ति तीर्थानि स्वान्तः स्तेन गदाभृता गदावृता भवद्विधा भागवता भवद्भिदा भागवतास् तीर्थभूताः स्वयं विभो स्वयं विभो तीर्थीकुर्वन्ति तीर्थानि तीर्थानि स्वान्तः स्तेन गदाभृता અનુવાદ બહુ સરસ છે. હે વિભો, તમારા જેવા ભક્તો તો ખરેખર સાક્ષાત તીર્થ સ્વરૂપ હોય છે, કેમ કે તમારા હૃદયમાં પરમેશ્વરને તમે ધારણ કરો છો. તેથી તમે સઘળા તીર્થોને, સઘળા સ્થળોને તીર્થ સ્થાન બનાવી દો છો. વોટ અ ગ્રેટ મિનિંગ. આટલું જ આત્મસાત થઈ જાય તો જીવન પાવન થઈ જાય. વન મોર ટાઈમ. ભવદ્વિધા ભાગવતા तीर्थभूताः स्वयं विभो तीर्थीकुर्वन्ति तीर्थानि स्वान्तः स्तेन गदाभृता यस प्रभुजी. भवद्विदा भागवता भवद्विधा भागवतास् भूता स्वयं विभो स्वयं विभो तीर्थीकुर्वन्ति तीर्थानि स्वान्तः स्तेन गदाभृता भवद्विधा भागवतास् तीर्थभूताः स्वयं विभो तीर्थीकुर्वन्ति तीर्थानि स्वान्तः स्तेन गदाभृता
भवद्विधा भागवतः भूतः स्वयं विभो स्वयं विभो कीर्ति कुर्वन्ति तीर्थानि स्वान्तहस्तेन गदाकृता गदा भृता भवद्विदा भागवतात् भवद्विदा तीर्थभूता स्वयं विभो स्वयं विभो कीर्ति कुर्वन्ति तीर्थानि कुर्वन्ति तीर्थानि स्वान्तः स्तेन गदा भृता स्तेन गदा भृता भवद्विगा भागवता भवद्विदा भागवता तीर्थभूतः स्वयं विभो तीर्थभूता स्वयं विभो तीर्थी कुर्वन्ति तीर्थानि तीर्थी कुर्वन्ति तीर्थानि स्वान्तः स्थेन गदा भृता स्तेन गदा भृता भवद्विदा भागवता भवद्विदा भागवता तीर्थभूता स्वयं विभो स्वयं तीर्थ कुर्वन्ति तीर्थानि तीर्थी कुर्वन्ति तीर्थानि स्वान्तः स्तेन गदा भूता स्वान्तः स्तेन गदा भृता ચાલો શબ્દાર્થ બોલીશું. ભવત આપ, આપ વિદાહ જેવા, ભાગવતાહ ભક્તો, તીર્થ તીર્થ, ભૂતાહ બનેલા, સ્વયં પોતે, વિભો હે વિભુ. વિભુનું ઓપોઝિટ શું છે? વિરુદ્ધાર્થી હરી બોલ. તો આ ઉપમા કોને અપાય છે? અણુ કોણ છે અને વિભુ કોણ છે? ભગવાન પોતે વિભુ છે. હરી બોલ. બહુ સરસ. તો અહીંયા આગળ વિભુ કીધા છે વિદુરજીને, હે ને?
ભગવાનના મહાન ભક્તો એમને વિભો કર્યા છે, ભગવાન જેવા જ છે. અને ઓલમોસ્ટ તીર્થી કુરવંતી, તીર્થ સ્થાન બનાવે છે. તીર્થે કુર્વંતી, તીર્થ સ્થાન બનાવે છે. તીર્થાની, તીર્થોને. તીર્થાની, તીર્થોને. સ્વ અંતઃસ્થેન, હૃદયસ્થ થઈને, અંતસ્થ થઈને. સ્વ અંતઃસ્થને થઈને. ગદા ભૃતા, પરમેશ્વર. ગદા પરમેશ્વર. Okay. Translation by His Divine Grace, અભય ચરણારવિંદ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. શ્રીલા પ્રભુપાદ કી જય. હે વિભો, તમારા જેવા ભક્તો તો ખરેખર સાક્ષાત તીર્થ સ્વરૂપ હોય છે, કેમ કે તમારા હૃદયમાં પરમેશ્વરને તમે ધારણ કરો છો. તેથી તમે સઘળા તીર્થોને તીર્થ સ્થાન બનાવી દો છો. તમે પોતે તીર્થ સ્થાન બનાવી દો છો. કેટલું જબરજસ્ત સ્ટેટમેન્ટ છે. વેરી નાઇસ. યસ, વાંચો બિનિતા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. Powered by શીલા પ્રભુપાદ, શીલા પ્રભુપાદની જય. જેવી રીતે વિદ્યુત શક્તિ અવકાશમાં સર્વત્ર રહેલી છે, તેવી રીતે પરમેશ્વર પોતાની બહુમુખી શક્તિઓ થકી સર્વત્ર વિદ્યમાન છે. જેમ વીજળીના ગોળા વડે વિદ્યુતનું પ્રગટીકરણ થાય છે, તેમ ભગવાનની સર્વવ્યાપકતા તેમના વિદુર જેવા શુદ્ધ ભક્તો દ્વારા અનુભવાય છે અને પ્રગટ થાય છે. વિદુર જેવા શુદ્ધ ભક્ત હંમેશા ભગવાનની હાજરીને સર્વત્ર અનુભવે છે. તેઓ દરેક વસ્તુને ભગવાનની શક્તિમાં અને દરેક વસ્તુમાં ભગવાનને જુએ છે. આખી પૃથ્વી ઉપરના યાત્રાધામો ભગવાનના શુદ્ધ ભક્તોની હાજરીને લીધે રચાતા વાતાવરણથી માનવના ભ્રષ્ટ આત્માને વિશુદ્ધ કરવા માટે છે. જો મનુષ્ય યાત્રાધામની મુલાકાત લે તો તેણે એ સ્થળે રહેતા શુદ્ધ ભક્તોની ભાળ મેળવવી જોઈએ, તેમની પાસેથી બોધ લેવો જોઈએ. આ ઉપદેશને જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરવો જોઈએ અને આવી રીતે ધીમે ધીમે મુક્તિની પરમેશ્વરના ધામમાં પાછા જવાની તૈયારી કરવી જોઈએ. કોઈ યાત્રાના સ્થળે જવાનો અર્થ માત્ર ગંગા કે યમુનામાં સ્નાન કરવું અને ત્યાં આવેલા મંદિરોમાં ભગવાનના દર્શન કરવા એટલું જ નથી. જેમને જીવનમાં પરમેશ્વરની સેવા કરવા સિવાય અન્ય કોઈ ઈચ્છા જ નથી, એવા વિદુરના પ્રતિનિધિઓને માણસે શોધી કાઢવા જોઈએ. તેમની સકામ કર્મ કે વાહિયાત તત્વજ્ઞાનની છાંટ સિવાયની નિર્મળ ભક્તિના લીધે ભગવાન આવા નિર્મળ ભક્તોની સાથે હંમેશા હોય છે. તેઓ ખાસ તો શ્રવણ કીર્તનની પદ્ધતિ દ્વારા ભગવાનની ખરેખરી સેવામાં હોય છે. શુદ્ધ ભક્તો અધિકારી વિદ્વાનો પાસેથી કથા શ્રવણ કરે છે અને ભગવાનના ગૌરવનું કીર્તન, ગાન અને લેખન કરે છે. મહામુનિ વ્યાસદેવે નારદજી પાસેથી કથા શ્રવણ કર્યું હતું અને પછી તેમણે લેખનમાં કીર્તન કર્યું હતું. સુખદેવજી, પ્રભુજી ફેરવજો ને. સુખદેવજી ગોસ્વામીએ તેમના પિતાજી પાસેથી અધ્યયન કર્યું હતું અને તેમણે મહારાજ પરીક્ષિત સમક્ષ તેનું વર્ણન કર્યું હતું. શ્રીમદ ભાગવતમની આ રીત છે. એટલે પોતાના કર્મો થકી ભગવાનના ભક્તો કોઈ પણ સ્થળને તીર્થ બનાવી શકે છે અને પવિત્ર સ્થળો તેમને લીધે જ મહિમાવંત હોય છે. આવા પવિત્ર ભક્તો કોઈ પણ સ્થળના ભ્રષ્ટ વાતાવરણને સુધારવા માટે શક્તિમાન હોય છે. તો પછી કોઈ પવિત્ર સ્થળની નામનાને ભોગે વ્યવસાયી જીવન જીવનારા સ્વાર્થી લોકોના શંકાસ્પદ કાર્યોથી ભ્રષ્ટ થયેલા સ્થળની તો વાત જ શી કરવી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. Prabhupada has given a wonderful purport. Actually, આ પર્પટને આગળના પર્પટ સાથે એમને કનેક્ટ કરેલો છે. આગળનો જે ભાવાર્થ હતો એ પણ આમ જોવા જાવ તો સેમ ડાયરેક્શનમાં હતો, અને ધામનું મહત્વ જે છે અહીંયા આગળ દર્શાવેલું છે. બે વસ્તુ છે, ધામનું મહત્વ અને પછી યાત્રા કેવી રીતે કરવી અને યાત્રાનું મહત્વ. આ બંને વસ્તુઓ જે છે એનું અહીંયા આગળ ફોકસ કરેલું છે. સો વેરી ઇમ્પોર્ટન્ટ આપણે એને સમજીએ
જે રીતે પ્રભુપાદ સમજાવવા માંગે છે. કારણ કે આપણે બધા જે છીએ એ યાત્રા તો કરતા જ હોઈએ છીએ. ઇટ ઇઝ નોટ સમથિંગ અનયુઝ્યુઅલ, હે ને. આપણે બધા ધામમાં દર્શન કરવા માટે તો જઈએ જ છીએ, ઇટ ઇઝ અ કોમન થિંગ. પરંતુ કઈ માનસિકતા સાથે જવું જોઈએ જેથી આપણને એનો મેક્સિમમ ફાયદો મળે, હે ને. જે કંઈ પણ કરીએ એમાં સૌથી વધારે ફાયદો લેવો એ હોશિયાર વ્યક્તિની નિશાની છે, હે ને. થોડીક પણ મહેનત હોય પણ એ મહેનતથી સૌથી વધારે ફાયદો કેવી રીતે મળશે, તો દેટ ઇઝ ધ પર્પઝ, હે ને. એટલે વિદુરજી જે છે એ મહાન ભક્ત છે અને એ જ્યારે યાત્રા કરે ત્યારે કેવી રીતે કરે છે એને અહીંયા આગળ સરખાવી છે. તો સૌથી પહેલું એનું એક ઉદાહરણ પ્રભુપાદ આપે છે. પ્રભુપાદે એને એક ઉપમા સાથે સરખાવી છે કે ઇલેક્ટ્રિસિટી છે એ સ્પેસમાં બધી જ જગ્યાએ રહેલી છે. ચારે બાજુ ઇલેક્ટ્રિસિટી છે, દેખાતી નથી આપણને. અને એવી રીતે પરમેશ્વર જે છે એ પણ પોતાની બહુમુખી શક્તિઓ થકી સર્વત્ર વિદ્યમાન છે. તો ઇલેક્ટ્રિસિટી જે છે એ હોવા છતાં આપણને દેખાતી નથી, પણ જ્યારે ટ્યુબલાઇટ કે વીજળીનો જે બલ્બ હોય એને આપણે જ્યારે સ્વિચ ઓન કરીએ ત્યારે તુરંત એમાં પ્રકાશ દેખાય છે. પાવર તો હતો જ, પરંતુ આપણને દેખાતો નહોતો. એવી રીતે આ બહુ જ સૂક્ષ્મ વાત છે. એકચ્યુઅલી બહુ જ સૂક્ષ્મ વાત છે. ભગવાનની અનુભૂતિ ભગવાનના ભક્તો થકી થાય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇટ વિલ નોટ હેપન અધરવાઇઝ. હા, બહુ સરસ. ઘરમાં તમે વિગ્રહ પૂજા કરતા હો, ફોટો પૂજા કરતા હો, દેટ્સ ગુડ. પરંતુ એમ્પ્લિફિકેશન જે છે અથવા તો રિપ્રેઝન્ટેશન છે એ કરવા માટે ભક્તની જરૂર છે. એનું અહીંયા આગળ પ્રતિપાદન કર્યું છે. અને ભારતમાં તો લોકોને શીખવાડવું કે કહેવું ના પડે. લગભગ બધા જ લોકો છે કોઈ ને કોઈ ગુરુમાં શ્રદ્ધા રાખતા હોય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કેવું છે કે આપણે મોબાઈલ છે આપણી પાસે અને આપણે એને કોઈ ચાર્જ કરવો હોય ને કોઈ ચાર્જિંગ પોઈન્ટ હોય ત્યાં આગળ ઇલેક્ટ્રિસિટી હોય એની હારે આપણે કનેક્ટ કરીએ ત્યારે ચાર્જ થાય. અને ઇલેક્ટ્રિસિટી તો બધે છે પણ ઓટોમેટિક ચાર્જ નથી થવાની. વિદુર જેવા શુદ્ધ ભક્ત ભગવાનની હાજરીને સર્વત્ર અનુભવે છે. દરેક વસ્તુને ભગવાનની શક્તિમાં અને દરેક વસ્તુમાં ભગવાનને જુએ છે. બરાબર. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. શુદ્ધ ભક્તની ક્વોલિટી છે કે ભગવાનને બધી જ જગ્યાએ અનુભવી શકે છે. આપણે નથી અનુભવી શકતા. દરેક વસ્તુને ભગવાનની શક્તિમાં જુએ છે અને ભગવાનની હાજરીને અનુભવે છે. વસ્તુમાં દરેક વસ્તુમાં ભગવાનને જુએ છે. અને આવા ભક્તો ક્યાં હોય છે? એકચ્યુઅલી યાત્રાધામ જવાનો ફાયદો શું છે કે આખી પૃથ્વી પરના યાત્રાધામો ભગવાનના શુદ્ધ ભક્તોની હાજરીને લીધે રચાતા વાતાવરણથી માનવના ભ્રષ્ટ આત્માને વિશુદ્ધ કરવા માટે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. યાત્રાધામ જે છે એમાં ભગવાનના શુદ્ધ ભક્તો ચોક્કસ ભ્રમણ કરતા હોય છે. એક વખત મેં નામાનિષ્ઠા પ્રભુજીને પૂછ્યું હતું, કીધું પ્રભુજી આજે આપણું ઇસ્કોનનું કૃષ્ણ બલરામ મંદિર છે ને, ક્યાં આવેલું છે કૃષ્ણ બલરામ મંદિર? વૃંદાવન. વૃંદાવન ધામમાં આવેલું છે, રાઈટ ને? તો મેં કીધું કે આ કૃષ્ણ બલરામ મંદિરમાં કીડિયારું ઉભરાય એમ આ બધા લોકો આવે છે, એનું શું કારણ? આટલા બધા લોકો ખેંચાઈને પેલું ચુંબકની પાસે કેમ પેલી લોખંડની પેલી ટાંકણીઓ ખેંચાઈ આવે એમ. એટલે એમને એક જ વાક્યમાં બહુ સરસ જવાબ આપ્યો હતો કે બહાર છે ને એમનો શુદ્ધ ભક્ત બેઠેલો છે. એટલે તમે બધાએ જોયું હોય તો તમને ખ્યાલ હશે કે બહાર જ શ્રીલા પ્રભુપાદની સમાધિ છે. એટલે આવા શુદ્ધ ભક્તની સમાધિ એટલે એઝ ગુડ એઝ હી ઇઝ લિવિંગ, રાઈટ? એમનું ઉપસ્થિતિ છે ત્યાં આગળ. અને ભક્તોની ઉપસ્થિતિને કારણે ભગવાનની અનુભૂતિ જે છે ને એ બહુ સરળ બની જાય છે. ભલે ગમે તેવો વ્યક્તિ હોય, ગમે તેવું જીવન જીવતો હોય, સમજો ફરતો ત્યાં આવે અને માત્ર ને માત્ર ત્યાં આવવા માત્રથી એના આત્માને જે પેલી જૂની એની તરસ હોય ને એ છીપાતી હોય એવું લાગે. Why it happens? Is only because of the presence of a devotee. This is very important. લોકો પોતાના ઘરે ભક્તને બોલાવે છે. દાખલા તરીકે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ આવેલા હતા. તમે
અનુભવી શકો છો, રાઈટ? કે ભક્તની ઉપસ્થિતિ, ભક્ત એટલે કેવા? દાખલા તરીકે કોઈ કે અહીંયા આગળ તો શુદ્ધ ભક્ત લખેલા છે, શુદ્ધ ભક્ત આ જમાનામાં ક્યાં મળે? અરે ભાઈ, જે વ્યક્તિએ પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે કૃષ્ણ કોન્શિયસનેસને, રાઈટ, એ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કોઈ ધન કમાવાનો કે કોઈ બીજી કીર્તિ મેળવવાનો પ્રયત્ન નથી કરતો. ક્યાં મળશે તમને? આપણે બધા બહુ નસીબદાર છીએ. કદાચ થોડાક વર્ષો પછી આવશું ને આપણે, મે બી 1 જન્મ 2 જન્મ 5 જન્મ 10 જન્મ પછી, તો આપણને ખબર નહીં આવો વાતાવરણ મળશે કે નહીં, આવા ભક્તો કે જેમને 100% લાઈફ ડેડિકેટ કરી દીધું છે કૃષ્ણ કોન્શિયસનેસ. પ્રભુપાદે કીધું છે 10,000 યર્સ, મેક્સિમમ 10,000 યર્સ સુધી આપણને આવા ડિવોટીઝ મળશે કે જે ફૂલ્લી ડેડિકેટેડ કૃષ્ણ કોન્શિયસ લાઈફ જીવવા તૈયાર છે. હેને? એવી વ્યક્તિઓ જયારે આપણા ઘરે પધારે છે, હેને, અથવા તો આપણે એવી જગ્યાએ જઈએ છીએ જ્યાં એવા વ્યક્તિઓ હોય છે, ત્યારે ઓટોમેટિકલી પેલું તમને ખ્યાલ છે, પાણીની ટાંકીમાંથી આપણે નાના હતા તો પાણી કાઢતા હતા પેલું ટોટી ખેંચીને, સાયફનિંગ કરીને, કેવું પાણી આમ એક જ વાર ફૂંક મારો પછી તો આમ દડ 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 આખું ખાલી થાય ત્યાં સુધી જયા જ કરે. આપણને ખબર જ નથી હોતી. આપણે જયારે ભગવત ધામમાં જઈએ છીએ ત્યાં આગળ વી ડુ નોટ નો હુ ઇઝ ધ પ્યોર ડિવોટી ઓર હુ ઇઝ ધ ડિવોટી ઓફ ધ લોર્ડ, પણ એવા ભક્તો બહુ જ વધારે સંખ્યામાં હોય છે જે નોર્મલી આપણા જે સિટી જીવનમાં કે આપણા જ્યાં પણ રહેતા હોઈએ ત્યાં નથી હોતા, બરાબર? અને સાયફનિંગ થાય છે, ઓટો સાયફનિંગ. ભગવાને એવી સરસ વ્યવસ્થા કરી દીધી છે ને, ઓટો સાયફનિંગ, જસ્ટ ત્યાં રહેવા માત્રથી, જસ્ટ બાય બીંગ ધેર. આપણા બધા વડવાઓ છે ને, એમને આ સાયન્સની બહુ ખબર હતી, એટલે એ લોકો બેટરી રિચાર્જ કરવા માટે ચોક્કસ યાત્રાધામે જતા હતા, કષ્ટ વેઠીને જાય યાત્રાધામે. કેમ? તો કે એ જે રિચાર્જિંગ છે ને, સ્પિરિચ્યુઅલ બેટરી રિચાર્જિંગ, એ અનુભવાય. એનાથી ઊંધું જસ્ટ એક ઓપોઝિટ વિચારીએ. તમે સમજો કે કોઈ પિકનિક સ્પોટ પર કે ફરવાલાયક સ્થળે જાઓ છો, બરાબર? તમારી ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાઓ જે છે એ વધે જ્યાં જવાથી, તો સમજવું કે સ્પિરિચ્યુઅલી ડિસ્ચાર્જ થઈ રહી છે બેટરી. અરે આ બી ખાવું જોઈએ, આ બી જોવું જોઈએ, આ બી પહેરવું જોઈએ, આ બી સાંભળવું જોઈએ. જેમ જેમ વધતી જાય તો એનીવે આપણે ભૌતિક બની રહ્યા છીએ, રાઈટ? સો ઇટ ઇઝ ડિસ્ચાર્જિંગ. પણ તમે સમજો ધામમાં જાઓ, તમે ત્યાં આગળ થોડાક કલાકો, થોડાક દિવસો કાઢો, થોડોક સમય કાઢો, તમને રિપ્લેનિશ થતું હોય એવું ચોક્કસ અનુભવાય. એને ઇટ ઇઝ ઓટોમેટિક પ્રોસેસ. દાખલા તરીકે આપણે અહીંયા આગળ મળીએ છીએ રોજ સવારે, તમને લાગે આપણે શું કરીએ છીએ? સીધા શ્રીલા પ્રભુપાદના કનેક્ટ સાથે કનેક્ટ થઈએ છીએ આપણે. આપણી સ્પિરિચ્યુઅલ બેટરી ચોક્કસ રિચાર્જ થાય છે. વી ડુ નોટ અન્ડરસ્ટેન્ડ. ખાલી એટલી જ વાત છે કે આપણને પેલા નથી, આપણી બેટરીમાં દેખાતું નથી કે આવા 2 ટાવર હતા ને હવે 3 ટાવર થયા ને. વી ડુ નોટ નો. નોઈંગલી અનનોઈંગલી વી આર રિચાર્જિંગ અવર બેટરીઝ. અને પાછું જો તમે ફિઝિકલી ધામમાં જાઓ તો ઇવન બેટર ધેન ધેટ, રાઈટ? ઇવન બેટર ધેન ધેટ. દાખલા તરીકે જય પતાકા સ્વામી મહારાજ જે જુલાઈમાં આવવાના હતા, હવે ઓગસ્ટમાં આવવાના છે. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ એ વખતે યાત્રા રાખવાના છે, બરાબર? હવે આવા મહાન વૈષ્ણવ, જેને કહેવાય કે પૃથ્વી ઉપર કદાચ આંગળીના ગાંઠે ગણી શકાય એવા એટલા વૈષ્ણવ હોય એવા કે જે સર્વત્ર શ્વાસે શ્વાસે કદાચ કૃષ્ણ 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 કરતા હોય, રાઈટ? આપણને એમના દર્શન થાય. કોઈ કે મને તો યુટ્યુબ પર બી થઈ જાય છે, બહુ બધા રેકોર્ડિંગ છે. અરે ભાઈ, તમારી પાસે તમારા જીવનમાં ઓપોર્ચ્યુનિટી છે કે એ જ્યાં હોય એ રૂમમાં તમે પહોંચી શકો, તમે તમારી ભૌતિક દ્રષ્ટિથી જોઈ શકો, તો અપગ્રેડેશન થયું કે નહીં? હા, યુટ્યુબ પર જુઓ, વેલ એન્ડ ગુડ, સરસ. અને તમે ત્યાં નજરો નજર જુઓ, ભલે ઇંગ્લિશ ખબર પડે કે ના પડે, હિન્દી ખબર પડે કે ના પડે, એ જે બોલતા હોય એ સમજાય કે ના સમજાય, ઇફ જસ્ટ બાય બીંગ ધેર, એ ડાયનોમોમાં એટલો પોઝિટિવ ચાર્જ છે ને કે પોઝિટિવ ચાર્જ આપણામાં આવે ને આવે જ છે. અને અંતકાળે એક ક્ષણ જો આપણા ફ્રેમમાં જડાઈ ગઈ તો કેટલી કામની છે એને. એટલે પ્રભુપાદ લખે છે કે જો મનુષ્ય યાત્રાધામની મુલાકાત લે, જો લે તો તેણે એ સ્થળે રહેતા શુદ્ધ ભક્તોની ભાળ મેળવવી જોઈએ. ક્યાં મળશે, ક્યાં મળશે, ક્યાં મળશે? એને ક્યાં મળશે શુદ્ધ ભક્ત? એની ભાળ મેળવવી જોઈએ, એની પાસેથી બોધ લેવો જોઈએ, સાંભળવું જોઈએ એની પાસેથી. શ્રવણમ, ધામમાં 2 કામ કરવું જોઈએ, સેવા અને શ્રવણમ. અને એના માટે જવું જોઈએ. એ 2 વગર જઈએ ધામ તો આપણી યાત્રા અધૂરી કહેવાય. અને આ ઉપદેશને જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરવો જોઈએ. વી શુડ કીપ ટ્રાઈંગ. તો શું ટ્રાય કરવાનો છે? સૌથી પહેલો ટ્રાય શું છે? યાત્રાધામની મુલાકાત લેવી સૌથી પહેલો ટ્રાય છે.
હવે યાત્રાધામની ડેફિનેશન આગળ આવે છે, હે ને? યાત્રાધામ એટલે ધામ તો ખરા જ બધા, જ્યાં જ્યાં ભગવાને લીલાઓ કરી હોય એ, જ્યાં ભગવાનના ભક્ત રહેતા હોય એને પણ ધામ કહેવાય, હે ને? એ આગળ આવશે. તો યાત્રાધામની મુલાકાત લેવી સૌથી પહેલું આપણા કેલેન્ડરમાં હોવું જોઈએ. તમે આખા વર્ષનું પ્લાન કરતા હો છો, તમારા કેલેન્ડરમાં ડેટ ફિક્સ થઈ જવી જોઈએ કે આ ડેટ, મેં તમને પહેલા પણ કહેતો, હમણાં 2-3 દિવસ પહેલા વાત થઈ હતી કે એક ભક્ત સાથે વાત થઈ, છેક 4 મહિના 6 મહિના પછીનું પ્લાન કરીને, હે, કે આ તારીખે મારે અહીંયા આગળ ધામની દર્શન કરવાના છે મારે. ધેટ્સ લાઈક સૌથી પહેલું પગથિયું આ છે, બુક યોર કેલેન્ડર્સ. બુક યોર કેલેન્ડર્સ. સમજો યાત્રા જાહેર થતી હોય, પ્રભુ દર 2-3 મહિને યાત્રા કરે છે, બુક યોર કેલેન્ડર્સ. ધોઝ આર ઓલ ફોર્ચ્યુનેટ પીપલ હુ આર એબલ ટુ કનેક્ટ. કારણ કે ત્યારે શુદ્ધ ભક્તો હોય જ છે ત્યાં આગળ, રાઈટ? અને એનું આપણને બેટરી સ્પિરિચ્યુઅલ રિચાર્જ થાય જ છે. સૌથી પહેલું તો શું કરવાનું? તો ધામમાં જવાનું પ્રયાસ કરવો, સૌથી પહેલી વાત. પછી બીજી વાત શું લખી છે એમને? કે શુદ્ધ ભક્તોની પહાડ મેળવવી, એટલે કે ધામમાં ભક્તોનો સંગ મેળવવો, સત્સંગ, એસોસિએશન, ધેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એમના દ્વારા શરણ કરવું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, રાઈટ? સો પહેલું તો જવું, બીજું સંગ કરવો, રાઈટ? ત્રીજું એમની પાસેથી શ્રવણ કરવું. સંગ કરવો એટલે બધા જ પ્રકારનો સંગ આવી ગયો. તમે એમની સાથે ચાલતા હો, પ્રદક્ષિણા કરતા હો, તમે એમની સાથે કોઈ સેવામાં ભાગ લઈ રહ્યા હો, તમે એમને સેવા આપી રહ્યા હો, વોટ એવર વે યુ કેન કનેક્ટ વિથ ધ ડિવોટીઝ ઓફ કૃષ્ણ, it is going to be, millions of times beneficial than doing any other activity. This is very, very highly spiritually nourishing activity. અને લોકો સમજો મંદિરમાં રહેતા હોય, ભક્તોના ગ્રુપમાં રહેતા હોય, કે આપણે આવી રીતે રોજ દિવસમાં ઘણા બધા ભક્તો છે, આપણે વાત થતી હતી કે દિવસમાં 10-12 કલાક એ લોકો આવી રીતે શ્રીલા પ્રભુપાદના બુક્સના અધ્યયનમાં સાથે જોડાયેલા હોય છે. This is highly spiritually nourishing, right? So સેકન્ડ ચીજ એ છે. ત્રીજું છે એમની પાસેથી બોધ લેવો, એટલે કે શ્રવણ કરવું. અત્યારે આપણે શ્રીલા પ્રભુપાદ પાસેથી લઈ રહ્યા છીએ, રાઈટ? તો આ રીતે આપણે જે કરીએ છીએ એને આપણે પ્રેક્ટિસ બનાવવાનો પ્રયત્ન કરવો, કન્ટિન્યુટી રાખવાનો પ્રયત્ન કરવો, એ ચોથો પોઈન્ટ છે. અને આ રીતે આપણે કરશું તો ધીમે ધીમે મુક્તિની, ભગવાનના ધામમાં પાછા જવાની તૈયારી થઈ રહી છે, ઓટોમેટિક થઈ રહી છે. Just by being there, just by associating with devotee, we are preparing ourselves for the higher journey back to Godhead. ખાલી એવા લોકો સાથે રહેવાથી, એમની સાથે કનેક્ટ થવાથી આપણે આપણી ખબર નથી કેટલા પોટલા બાંધી રહ્યા છીએ. કારણ કે લાંબી યાત્રા પર જવાનું હોય તો પોટલા બાંધવા પડે ને, કે આ જે તે તો આપણે આપણું શસ્ત્ર સરંજામ ભેગો કરી રહ્યા છીએ. પ્રભુપાદ કહે છે કોઈ યાત્રાના સ્થળે જવાનો અર્થ માત્ર ગંગા કે યમુનામાં સ્નાન કરવું, ત્યાં આવેલા મંદિરોમાં ભગવાનના દર્શન કરવા એટલું જ નથી. કારણ કે મોટા ભાગના લોકો ત્યાં પોતાની જાતને લિમિટ કરી દે છે. એ મહત્વનું છે, એ મહત્વનું નથી એવું નથી. ગંગાજી હોય, યમુનાજી હોય, જે કોઈ પણ નદી હોય તેમાં સ્નાન કરવું મહત્વનું છે. ત્યાં આગળ જે મંદિરો આવેલા છે એમાં ભગવાનના દર્શન કરવા મહત્વનું છે. બટ ધેટ ઇઝ નોટ ધ એન્ડ. ભાગવતમ સ્ટડી કર્યું હોય તો આ મહત્વ આપણા હૃદયમાં જડાઈ જવું જોઈએ કે શ્રવણમ અને સેવા એ બે વસ્તુ મારે ધામમાં જઈને કરવાની જ છે. કોઈને કોઈ સેવા કરીશ અને હું ચોક્કસ શુદ્ધ ભક્ત પાસેથી શ્રવણ કરીશ. ધીસ ટુ આઈ મસ્ટ ડુ. અમુક લોકો એવા હોય કે એમને એમ લાગે કે કદાચ મારાથી નહીં થઈ શકે તો જોડે પ્રભુપાદની બુક લઈને જાય, એટલે કે ધામમાં જઈને હું ત્યાં આગળ વાંચીશ. કારણ કે 1000 ટાઈમ મલ્ટીપ્લાય થાય. એ જ ભાગવતમ છે, એ જ ભગવદ્ ગીતા છે, એ જ ચૈતન્ય ચરિતામૃત છે, 1000 ટાઈમ મલ્ટીપ્લાય. એ જ હરે કૃષ્ણ મહામંત્ર 1000 ટાઈમ મલ્ટીપ્લાય. હે ને? એટલે ઇન કેસ જો એ વ્યવસ્થા ના હોય, તમે યાત્રામાં જાઓ તો ચોક્કસ વ્યવસ્થા પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ કરતા જ હોય છે. એકચ્યુઅલી તો મોટામાં મોટું યાત્રાનું ભાથું જ આ છે. લોકો તો એ જોવે મેનુમાં શું આપવાના છે, કેવી જગ્યાએ ઉતારો આપવાના છે, આવા જવાની શું ફેસિલિટી આપવાના છે, અને મારો રૂમ તો ઉપર છે, મારે તો ગ્રાઉન્ડ ફ્લોર પર જોઈતો હતો, કાં તો લિફ્ટ વાળા એમાં આપો. એમાંથી આપણે બધા બહાર નથી આવતા હોતા. એકચ્યુઅલી જે મેઇન બેનિફિટ લેવાનો છે યાત્રાનો એ છે કે ત્યાં મને શ્રવણમ કરવા મળશે, ત્યાં મને સેવા કરવા મળશે, રાઈટ? ત્યાં મને એસોસિએશન મળશે, ભક્તોનો સંગ મળશે. ધીઝ આર ધ 3 થિંગ્સ વી હેવ ટુ લુક ફોરવર્ડ ટુ. મારી સ્પિરિચ્યુઅલ બેટરી રિચાર્જ થશે તો આપણે ત્યાં આગળ જઈને માત્ર ભગવાનના દર્શન કરવાથી કે સ્નાન કરવાથી, હોલી ડીપ જેને કહે છે, એનાથી આપણી જાતને લિમિટ નથી કરવાની. અને જીવનમાં પરમેશ્વરની સેવા કરવા સિવાય અન્ય કોઈ જ ઈચ્છા નથી.
તેવા વિદુરના પ્રતિનિધિઓને માણસે શોધી કાઢવા જોઈએ. આપણે બધા બહુ જ ભાગ્યશાળી છીએ કે શ્રીલા પ્રભુપાદે ઇસ્કોન જેવી અદ્ભુત સંસ્થાની સ્થાપના કરી છે, જેમાં આપણને આવા વિદુરજીના પ્રતિનિધિઓ મળી રહ્યા છે. અને વી આર સો ફોર્ચ્યુનેટ, વેરી ફોર્ચ્યુનેટ. અને એમની સેવા કરવાનો પણ આપણને કંઈક મોકો પ્રાપ્ત થાય છે. દાખલા તરીકે પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુજીનો બર્થડે છે 29th. કાલે મેં જોયું આખી લાઈન, આપણે સુદામા સેવામાં મેં જોયું અમરીશ પ્રભુ મૂકે ને, જિગ્નેશ પ્રભુ મૂકે ને, મનદીપ પ્રભુ મૂકે, સો મેની પીપલ. અને એઝ ઇફ લાઈક અ સેલ કે લોટરી નીકળી છે ને, બધા જ લાભ લેવા માટે જાણે આમ દોડી રહ્યા છે. ધીસ ઇઝ વોટ શોઝ કે આપણને કેટલા સારા ભક્તોનો સંગ સાંપડ્યો છે, હે ને, કે આપણને વિદુરના પ્રતિનિધિઓ મળ્યા છે અને આપણે એ પ્રતિનિધિઓની સેવા કરવા માટેની તક જે છે એ છોડતા નથી. એને ધીસ ઇઝ અમેઝિંગ થિંગ. બહુ સરસ. હું ગઈકાલે જ સાંભળતો, આપણો ક્લાસ પૂરો થયો ને પછી પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુજીનો ઓનલાઈન હિન્દી ક્લાસ ચાલતો હતો અને હિન્દીમાં બહુ સરસ નવા ટેમ્પલમાંથી પ્રવચન કરી રહ્યા હતા. બિલકુલ આ શબ્દો એકદમ બંધ બેસે. સકામ કર્મ કે વાહિયાત તત્વજ્ઞાનની છાંટ સિવાયની નિર્મળ ભક્તિના લીધે ભગવાન આવા નિર્મળ ભક્તોની હંમેશા સાથે હોય છે. હે ને, કોઈ એવી શોબાજી નહીં, મોટા જે લેક્ચરબાજી કે એવું કાંઈ નહીં. અને ઇન્દ્રિય તૃપ્તિની પણ કાંઈ વાતો નહીં. સિમ્પલ કે ભાઈ જપ સારી રીતે કેવી રીતે કેમ કરવા જોઈએ, બીજું કોઈ આપણે મોબાઈલ કે બધું ટચ કર્યા વગર કરવા જોઈએ. બહુ સરસ પ્રભુ બોલતા હતા. સો સિમ્પલ મેટર. આપણને બધાને ખબર પણ છે, છતાંય ભક્તના મોહેથી સાંભળીએ તો કેટલો આનંદ થાય. એને અને પ્રભુપાદ લખે છે આગળ કે આવા ભક્તોની સાથે હંમેશા ભગવાન હોય છે. આપણને લાગે કે આ તો સામાન્ય વ્યક્તિ છે, યાર સામાન્ય જ વાતો કરે છે, આમાં શું નવી વાત છે. ભગવાન હંમેશા એમની સામે હોય છે, સાથે હોય છે. જસ્ટ બાય એસોસિએટિંગ વિથ ધેમ વી એસોસિએટ વિથ કૃષ્ણ હિમસેલ્ફ. તેઓ ખાસ તો શ્રવણ કીર્તનની પદ્ધતિ દ્વારા ભગવાનની ખરેખરી સેવામાં હોય છે. અને સૌથી મોટી વાત શ્રવણ અને કીર્તનની પદ્ધતિ. આપણે બધા આ પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છીએ. હે ને, હમણાં શ્લોક એક વ્યક્તિ બોલાવે તો બીજા 50 લોકો જે છે એ શ્લોક સાંભળે ને પાછા રિપીટ કરે. પ્રભુપાદે આ ટ્રેડિશન આપી છે. જુઓ, યાત્રામાં જાઓ, ક્યાંય પણ જાઓ, ટેમ્પલમાં જાઓ, તમે રથયાત્રામાં જાઓ, આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની. આ ચૈતન્ય મહાપ્રભુએ સ્થાપેલી ટ્રેડિશન છે. એક વ્યક્તિ પહેલા બોલે, બાકી બધા રિપીટ કરે. ધીસ ઇઝ ધ ટ્રેડિશન, સેમ ટ્રેડિશન. સો આ રીતે જયારે આપણે શ્રવણ કીર્તનની પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ ત્યારે ખરેખરી સેવા થાય છે. આપણી ખરેખરી સેવા. કૃષ્ણ આ સેવાને સ્વીકારે છે. શુદ્ધ ભક્તો અધિકારી વિદ્વાનો પાસેથી કથા શ્રવણ કરે છે. આ એક કેરેક્ટરિસ્ટિક છે. આપણને એમ થાય હું ક્યારે શુદ્ધ ભક્ત બનીશ, મારી આ બધી અશુદ્ધિ જે છે, મારી અંદરની જે અપૂર્ણતા છે ભક્તિની, એ ક્યારે પૂરી થશે? તો એનું પ્રોસેસ પ્રભુપાદ અહીંયા આપે છે કે એ લોકો શું કરે છે કે ઓથોરાઇઝડ જે ભગવાનના ભક્તો હોય છે, વિદ્વાનો હોય છે, એમની પાસેથી કથા શ્રવણ કરે છે. આપણે હમણાં બિનતા માતાજીએ વાંચ્યો ભાવાર્થ, એ જ ભાવાર્થને આપણે ફરીથી થોડું વિશ્લેષણ કરીને ચર્ચા કરી રહ્યા છીએ. રાઈટ, આપણે શ્રીલા પ્રભુપાદ પાસેથી જ કથા શ્રવણ કરી રહ્યા છીએ. રાઈટ, એવા પ્રભુપાદ તો શુદ્ધ ભક્ત છે, એમની પાસેથી આપણે રોજ જે એક શ્લોક આપણે કથા શ્રવણ કરીએ છીએ, તો ભગવાનના ગૌરવનું કીર્તન, ગાન અને લેખન કરતા કરતા આપણને સ્વાભાવિક રીતે ભગવત ભક્તિ પ્રાપ્ત થાય છે. ઘણા બધા લોકો નોટ્સ બનાવતા હોય છે. અહીંયા લેખન પણ લખેલું છે. આપણે જે કંઈ પણ જાણીએ નવું, કે જે કંઈ પણ આપણને એમ લાગે કે મારા ભવિષ્ય માટે મહત્વનું છે, એની નોટ બનાવીએ. અનેક ભક્તો બનાવે છે અને બહુ સરસ નોટ શેર બી કરેલી છે, મેં જોઈ છે. આપણને જોઈને એમ થાય કે ખરેખર આ શબ્દોમાં ભગવાન છે. સો લેખન પણ એટલું જ મહત્વનું છે. મહામુનિ વ્યાસદેવે નારદજી પાસેથી કથા શ્રવણ કર્યું. હવે પ્રભુપાદ એક્ઝામ્પલ સાથે કહે છે, વારે વારે આ એક્ઝામ્પલ બધાને ખબર છે, કોઈને નથી ખબર એવું નથી, પણ શ્રવણમનો મહિમા આપણા હૃદયમાં એસ્ટાબ્લિશ થઈ જાય, એકદમ ડીપ જતો રહે. એટલે આપણે જયારે જપ કરતા હોઈએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ત્યારે આપણને યાદ રહે કે મારે સાંભળવાનું છે. એને કથાનું શ્રવણ અને મહામંત્રનું શ્રવણ, બે જ શ્રવણ જો થયા દિવસ સફળ. દિવસો આવા ભેગા કરતા જઈએ જેટલા, તો જન્મારો સફળ. હે ને, તો અને કે છે પછી તેમણે લેખનમાં કીર્તન કર્યું હતું. પહેલા વ્યાસદેવે નારદજી પાસેથી શ્રવણ કર્યું, પછી પોતે એને જેને કહેવાય ને કે ગ્રંથ સ્વરૂપ આપ્યું. હે ને, એટલે જુઓ, નોટ્સ તો વ્યાસજી પણ બનાવતા હતા, સાક્ષાત ભગવાનના અવતાર.
હે ને. નારદજી પાસે, નારદજી પણ એક અવતાર છે, એમની પાસેથી સાંભળીને પછી પાછી પોતાની નોટ્સને એમને જેને કહેવાય કે લિપિબદ્ધ કરી, તો એ કીર્તન કહેવાય. તમે નોટ્સ જે બનાવો ને એને પણ કીર્તન કહેવાય. પ્રભુપાદજી અહીંયા અનુમોદન આપે છે એમને. સુખદેવ ગોસ્વામીએ એમના પિતાજી પાસેથી અધ્યયન કર્યું, અને અધ્યયન કરીને પોતાની પાસે કોઈ નથી રાખતું. જુઓ, વ્યાસજીએ અધ્યયન કર્યું, પોતાની પાસે ના રાખ્યું, એમને લિપિબદ્ધ કર્યું. સુખદેવ ગોસ્વામીજીએ એમના પિતાજી પાસે અધ્યયન કર્યું, વ્યાસજી પાસેથી, એમને પણ પોતાની પાસે ના રાખ્યું, એમણે પણ પરીક્ષિત મહારાજને વર્ણન કર્યું. શ્રીમદ ભાગવતમની આ રીત છે. તમને કોઈ ના મળે કહેવા માટે તો એટલીસ્ટ તમારે પોતે લખી લેવું, હે ને. આ રીત છે. ધીસ ઇઝ ધ ટ્રેડિશન. ચોક્કસ ક્યારેક તમે પોતે વાંચશો, બીજું કોઈ વાંચશે, અને એનાથી તમારું કીર્તન થઈ જશે. પોતાના કર્મો થકી ભગવાનના ભક્તો કોઈ પણ સ્થળને તીર્થ બનાવી શકે છે. ધીસ ઇઝ માઇન્ડ બ્લોઈંગ, માઇન્ડ બ્લોઈંગ. અને પવિત્ર સ્થળો તેમને લીધે જ મહિમાવંત હોય છે. કેમ તમે ઈસ્કોનના મંદિરમાં જાઓ છો તો તમને જે અલગ અનુભવ થાય છે? કેમ? ભગવાનના ભક્તો ત્યાં હોય છે. રોજ સવારે એ લોકો ત્યાં બેસીને 2 કલાક હરે કૃષ્ણનો જપ કરે છે. રોજ જે એ લોકો મંગલ આરતી કરે છે, ત્યાં આગળ તુલસી આરતી કરે છે. રાઈટ? તમારા ઘરમાં પણ જો આ રીતે થતું હોય, એ ઘર પણ તીર્થ બની જાય છે. જે કોઈ તમારા ઘરમાં આવશે, તમારા ઘરમાં રેગ્યુલર મંગલ આરતી, તુલસી આરતી, નરસિંહ આરતી, હરે કૃષ્ણ મહામંત્રના જપ જો થતા હશે, એ ઘર ચોક્કસ તીર્થ છે. ઇવન તમે જતા હો ને, તમે એ જે વાહનમાં, એ જગ્યાને પણ તમે તીર્થ બનાવો છો. તમે જે જગ્યાએથી કામ કરો છો એ પણ તીર્થ બને છે. એવું નથી કે આ તમને કંઈક કોઈને સારું લગાડવા કહીએ છીએ. આ ફેક્ટ છે. જો પ્રોસેસને કન્ટિન્યુઅસલી નિત્યમ સેવયા કન્ટિન્યુઅસલી યુઝ કરશો, તમે પોતે ડાયનેમો બની જાઓ છો. યુ નો, આ પ્રોસેસ એવી છે. પ્રભુપાદ કહે છે, એકવાર પ્રભુપાદ કહેતા હતા કે પારસમણી હોય તો કે લોખંડને સોનું બનાવી દે, પણ ભક્તો તો અલગ છે કે ભક્તો પારસમણી કરતા ચડી જતા છે. કેમ? તો કે આ એવો પારસમણી છે, બીજાને પારસમણી બનાવી દે છે. આપણે રોજ જે શ્રીલા પ્રભુપાદનો સંપર્ક કરીએ, શ્રીલા પ્રભુપાદ આપણને શુદ્ધ ભક્ત બનાવી દે. અને એટલા માટે આપણે શુદ્ધ ભક્તોનો સંપર્ક કરવા માટે એકદમ લાલાયિત રહેવું જોઈએ. લાલાયિત એટલે જેને કહેવાય ને કે તલપાપડ. જેવું કંઈક ઓપોર્ચ્યુનિટી મળે તરત જ આપણે એને વધાવી લેવી જોઈએ. દાખલા તરીકે સવારના આપણે જ્યારે ક્લાસીસ હોય છે, સવારના 6 વાગે ભગવદ્ ગીતાના ક્લાસ હોય છે, બધા વધાવી લે છે. 7 વાગે ભાગવતમનો ક્લાસ, ઇવન બિફોર ધેટ 4:30 મંગલા આરતી, અને બિફોર ધેટ આ બધામાં શું કરીએ છીએ? આપણે ભક્તોનો સંગ કરીએ છીએ. ટેકનોલોજીનો ઉપયોગ બીજી બધી રીતે તો કરીશું, પણ જ્યારે ભક્તોના સંગ માટે કરીશું, ત્યારે આપણે જ્યાં પણ હોઈશું, તમે જ્યાં અત્યારે બેઠેલા છો, જ્યાં આગળ તમે શ્રીમદ ભાગવતમ સાંભળી રહ્યા છો, એ આખી જગ્યા, એનું વાતાવરણ જે છે એ કેવું થઈ જાય છે? તીર્થ બની જાય છે. અને કારણ કે શ્રીલા પ્રભુપાદ આવે છે, હી હિમસેલ્ફ કમ્સ. પવિત્ર સ્થળો તેમને લીધે જ મહિમા હોતા. આ બધા ધામનો મહિમા કેમ છે? કારણ કે તે ધામમાં ભક્તો આવે છે. આવા પવિત્ર ભક્તો કોઈ પણ સ્થળના ભ્રષ્ટ વાતાવરણને સુધારવા માટે શક્તિમાન હોય છે. યાદ કરો, શ્રીલા પ્રભુપાદ જ્યારે અમેરિકા ગયા, પ્રભુપાદનું બોરો કૃપા ગીત તમે સાંભળો તો પ્રભુપાદ કહે છે કે આ કેવી જગ્યાએ લઈ આવ્યા તમે તો, ઉગ્ર સ્થાને. ઉગ્ર કર્મ કરે છે બધા. હવે તો આપણું ભારતમાં પણ બધા ઉગ્ર સ્થાન થઈ ગયા છે, ને પણ છતાંય પ્રભુપાદના જવાથી તમે જુઓ કેટલા લોકો, 10,000 શિષ્યો બન્યા ઓન ધ સ્પોટ, within a matter of few months, 10,000 people, and that also very young people. પ્રભુપાદ તો એમના 70ના દાયકામાં હતા. જનરેશન ગેપ તો આજે પણ અનુભવાય છે, એ વખતે નથી અનુભવાય, હે ને. અજય પતાકા સ્વામી ગુરુ મહારાજ બધું છોડી છાડીને એમના મે બી એમના ટીન્સમાં હશે, 17, 18, આઈ ડોન્ટ નો, લેફ્ટ એવરીથિંગ. ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. કોઈ પણ વાતાવરણ, ગમે તેવું ભ્રષ્ટ વાતાવરણ હોય, પણ ભક્ત ત્યાં આગળ હોય તો એ વાતાવરણને સુધારવા માટે શક્તિમાન બની જાય છે. ધીસ ઇઝ ધ પોટેન્સી ઓફ અ ડિવોટી. એટલા માટે ધામમાં જવું જોઈએ, એટલા માટે ભક્તોના સંપર્કમાં આવવું જોઈએ. આપણને ખબર નથી કે અજાણતા જ આપણને કેટલો ફાયદો થઈ રહ્યો છે. 4 રસ્તા ઉપર બીજા ઘણા બધા કાર્યો ચાલતા હોય, પણ જો નગર સંકીર્તન ચાલતું હોય તો આખું વાતાવરણ દિવ્ય બની જાય છે. This is a matter of experiencing and trusting in the words of Srila Prabhupada. Srila Prabhupadaના શબ્દો ઉપર શ્રદ્ધા મૂકવાથી આપણને એનો અનુભવ થાય છે અને લાભ પણ મળે છે. જેટલી શ્રદ્ધા વધશે કે ના પ્રભુપાદની વાત સાચી છે, એટલો લાભ વધારે મળશે, હે ને. કોઈ કહે કે ના ના આ તો વાતો છે, એવું થોડું હોય. કોઈ વ્યક્તિ પોતાના જાતથી કોઈ સ્ટીલને થોડું દિવ્ય બનાવી દે, કંઈ
એ તીર્થ બની જાય. હા, એ શ્રદ્ધાની વાત છે. એ પણ જો આવતો રહેશે તો ધીરે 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 પારસમણી બનાવી દેશે. અમેઝિંગ. એટલા માટે તીર્થ સ્થળે જવું જોઈએ. તીર્થ સ્થળે જઈને હંમેશા મનને એકદમ વિનમ્ર રાખવું જોઈએ કે અહીંયા આગળ અનેક ભક્તો છે, અનેક ભવ્ય ભક્તો હતા અને અનેક ભક્તો આવવાના છે. ભલે યંગ લાગતા હોય, આપણાથી ઉંમરમાં યંગ હોય, પણ એમની જે ભક્તિ હોય, એમનો જે પ્રેમ હોય, એકદમ ગાઢ હોય. વી ગેટ ધેટ બ્લેસિંગ્સ, યુ નો. કોઈ પવિત્ર સ્થળની નામનાને ભોગે વ્યવસાય જીવન જીવનારા સ્વાર્થી લોકોના શંકાસ્પદ કાર્યોથી ભ્રષ્ટ થયેલા સ્થળની તો વાત જ શું કરવી. પ્રભુપાદ છેલ્લે ચાપકો લગાવે છે ને, સટાક. નામનાને ભોગે જે લોકો પ્રોફેશનલિઝમ ત્યાં આગળ પંડા બનીને કે કોઈ પણ રીતે એ લોકો શંકાસ્પદ કાર્યોથી ભ્રષ્ટ થયેલા સ્થળની શું વાત કરવી. એટલે આપણે હંમેશા જેને કહેવાય કે આનો ફાયદો ઉઠાવવાનો પ્રયત્ન કરવો. ભક્તની ઉપસ્થિતિ ખૂબ જરૂરી છે. તમારા ઘરે ના હોય તો શીલા પ્રભુપાદનો ફોટો ચોક્કસ લાવવો જોઈએ. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. અને તમે બુક્સ લાવો ને તો બુક્સમાં તો હોય જ છે. સો સૌથી ઇઝીએસ્ટ પોઈન્ટ, ઇઝીએસ્ટ વે, પ્રભુપાદ ઇઝ પ્રેઝન્ટ. અને ભગવાનના ભક્તોના ફોટો રાખવાથી એમની ઉપસ્થિતિ, એમના આશીર્વાદ મળે જ છે. આપણા ઇસ્કોનનું અલ્ટાર તમે જુઓ ને, તો ઇસ્કોનના અલ્ટારમાં શું હોય છે? ઇસ્કોનના આપણા અલ્ટાર એટલે શું? કે ભક્તિની વેદી, પૂજાની વેદી, કે સ્થળ, કે મંદિર. એમાં શું હોય છે? ઇસ્કોનના અલ્ટારમાં શું હોવી જોઈએ? જેને પેલી કૃષ્ણ ભાવનામૃતમાં પ્રથમ કદમ એ બુક જેને વાંચી હોય એને ખ્યાલ હશે. શું હોય છે? ઓકે, છઠ ગોસ્વામીના ફોટોગ્રાફ્સ હોય છે. હા, વેરી ઇમ્પોર્ટન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ. દરેકના ઘરે તમારું જે મંદિર હોય ને, એમાં જે વેદી હોય ને, એ પુસ્તક પ્રમાણે બનાવવી જોઈએ. કેમ? આ ષડ ગોસ્વામી સાક્ષાત ભગવાનની લીલામાં ભાગ લેનારા ગોપીઓ છે, રાઈટ? એ લોકોએ આખું જીવન સમર્પિત કર્યું. એટલે વેદી ઉપર તમે જુઓ તો સૌથી પહેલા આપણા ગુરુ મહારાજ કે શિલા, અને પછી શિલા પ્રભુપાદ અને આચાર્ય પરંપરા આવે. આચાર્ય પરંપરાનો ફોટો તમને મળે છે. તમે ક્યાંય પણ ઇસ્કોનમાંથી મંગાવી શકો છો, આપણા મેંગ્લોરની વેબસાઇટ પરથી પણ મંગાવી શકો છો. તમારું મંદિર તમારે આ રીતે જ તૈયાર કરવું જોઈએ. ભક્તની ઉપસ્થિતિ વગર ભગવાન કેવી રીતે આવશે? અહીંયા આગળ કેવું ઉદાહરણ આપ્યું ભગવાને? વીજળીનો ગોળો. વીજળી એમને એમ નહીં દેખાય. ગોળો હોય તો ગોળો પછી પ્રકાશિત થશે તો વીજળી દેખાશે. એટલે આચાર્ય પરંપરાનો ફોટો હોવો જ જોઈએ. હા, શિલા જય પતાકા સ્વામી ગુરુ મહારાજ, શિલા પ્રભુપાદ, શિલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ 108 કરોડ જપ કર્યા છે એમને પ્રીચિંગ ચાલુ કરતા પહેલા. પછી તો કેટલા કર્યા હશે, રાઈટ? એમનો ફોટો તો હોવો જ જોઈએ ને. હા, શિલા ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ એક એક ક્ષણ હરે કૃષ્ણ મહામંત્ર જપ્યા છે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ. લોકો એટલા એમની પાછળ આવતા, પેલા મધમાખીના ટોળાની જેમ, તો મૂતરડીમાં જઈને ત્યાં જપ કરતા કે કોઈ આવે તો નહીં, અને કોઈને શિષ્ય નહીં બનાવું કે. છેવટે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને બનાવ્યા. શિલા ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, પછી જગન્નાથદાસ બાબાજી મહારાજ. 5 આચાર્યોનો એક નાનકડો ફોટો આવે છે. હોવો જ જોઈએ તમારા મંદિરમાં. ષડ ગોસ્વામીનો ફોટો આવે છે. શ્રી રૂપ સનાતન ભટ્ટ રઘુનાથ, શ્રીજીવ ગોપાલ ભટ્ટ દાસ રઘુનાથ. યુ મસ્ટ હેવ ધેટ. કારણ કે એમ્પ્લિફિકેશન ત્યાંથી થવાનું છે. શ્રી કૃષ્ણ તો છે જ, પણ શ્રી કૃષ્ણ જેમના દ્વારા પોતાને પ્રકટ કરવા માંગે છે, આશીર્વાદ આપવા માંગે છે, એમના આશીર્વાદને પેલું મેગ્નિફાય કરવા માંગે છે, એ ફોટો તો હોવો જ જોઈએ ને આપણા ઘરમાં, રાઈટ? એટલે મંદિરમાં સૌથી નીચે આચાર્ય પરંપરા અને ષડ ગોસ્વામી. પછી દેન યુ ગો પંચતત્વ, ગૌરનીતાઈ પંચતત્વ, રાઈટ? અને દેન તમારે જે કોઈ પણ લાઈક જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી, રાધા શ્યામ સુંદર, રાધા ગોવિંદ, જે કોઈ પણ હોય, તમારે ચોક્કસ એ રીતે તમારી વેદી, પૂજાની વેદી બનાવવી જોઈએ, રાઈટ? તમે જોજો એટલું એમ્પ્લિફિકેશન થાય ને. દયાનો સાગર વર્ષાવી રહ્યા છે ચૈતન્ય મહાપ્રભુ, રાઈટ? એ સાગરને જેને કહેવાય કે એમ્પ્લિફાય કરી રહ્યા છે ષડ ગોસ્વામી, ફર્ધર એમ્પ્લિફાય કરી રહ્યા છે આચાર્ય પરંપરા, ફર્ધર એમ્પ્લિફાય કરી રહ્યા છે શિલા પ્રભુપાદ, અને ફર્ધર એમ્પ્લિફાય કરી રહ્યા છે પતાકા સ્વામી મહારાજ. વી મસ્ટ હેવ ધ ફોટોગ્રાફ્સ. ફોટોગ્રાફનું શું મહત્વ છે એ આપણને ભારતીયોને, સનાતનીઓને નહીં ખબર હોય તો બીજાને કોને ખબર હોય? આખી વેદી જ બદલાઈ જાય. તમે ત્યાં આગળ જુઓ ને, વેદીનું આપણા હૃદય ઉપરની અસર છે ને, શ્રી કૃષ્ણની ઉપસ્થિતિની જેટલી જેને કહેવાય ને કે આપણને અનુભવ જે છે ને, એ જ વધી જાય. માત્ર આ ષડ ગોસ્વામીઓ અને આચાર્ય પરંપરાની ફોટોના ઉપસ્થિતિ માત્ર છે.
વી મસ્ટ હેવ ધેમ. એનીવે ધીસ ઇઝ, કારણ કે આ પોઈન્ટ મહત્વનો છે. ભક્તો પોતાની ઉપસ્થિતિથી દરેક સ્થળને તીર્થ બનાવે છે, કારણ કે એ હંમેશા ભગવાન જે છે એમના ઉપસ્થિતિ વિશે જ વિચારતા હોય છે અને એ અનુભવી શકે છે, માટે આપણને અનુભવાવી શકે છે. આદરો આદરાને શું દોરવાનો? સો વી શુડ ઓલ યુઝ ઇટ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અન્નકોટી વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બસ અમરીશ પ્રભુ, આજે તો બહુ લાંબુ લિસ્ટ છે. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. નામ છે ને ધીમે ધીમે બોલજો, એટલે હું પાછળ રિપીટ કરી લઈશ એક નામ. હે ને? યસ. સુદામા સેવામાં આદિતિ સાવરિયા માતાજી અને હિરપટેલ માતાજીની પહેલું નામ પ્રેરણાથી શું કીધું? આદિતિ સાવરિયા માતાજીએ સુદામા માતાજી. ઓકે. અને હીર પટેલ માતાજીની પ્રેરણાથી ઋત્વી પટેલ લે આપણે ખાસ કરીને સેવા કરેલી છે મંદિર કન્સ્ટ્રક્શનમાં. ઓકે. ઋત્વી પટેલ. હવે જે છે 21 નામોનું લિસ્ટ છે આખું. ઓકે, બોલો. આપણે જન્મદિવસ નિમિત્તે સેવા કરેલી છે. હાજી. એમાં અમરીશ પટેલ પ્રભુજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, મનદીપ મહેતા પ્રભુજી, કેતન પારેખ પ્રભુજી, બાપુ શ્રી અમરસિંહજી પ્રભુજી, વિજયા ઝાલા માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી અને આરતી માતાજી એ કરેલું છે સાથે. શોભા ગુર્જર માતાજી, મિતુલ ભટ્ટ પ્રભુજી, લીના દવે માતાજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી, બિનિતા પટેલ પ્રભુજી, ગીતા સફારા માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, હીર પટેલ પ્રભુજી, વિશાલ રાવલ પ્રભુજી અને લીના ઠક્કર માતાજી અને ધ્રુવિશા પટેલ માતાજી. હરી બોલ. યસ સયાજી. ના બસ આટલા છે. બહુ સરસ, ધન્યવાદ. આપ સર્વને ખૂબ ખૂબ અભિનંદન. અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં નૈષ્ઠિકી ભક્તિમય પ્રેમ સેવા પ્રાપ્ત થાય. અને જેવી રીતે યુધિષ્ઠિર મહારાજ અનુભવી શક્યા કે ભક્તો દ્વારા જ ભગવાનની કૃપા પ્રાપ્ત થશે અને વધુ પ્રાપ્ત થશે, ડાયરેક્ટ કરતા પણ ભક્તો દ્વારા વધારે પ્રાપ્ત થશે, એ રિયલાઇઝેશન તમને જીવનના પ્રાપ્ત થાય. એના માટે આપણે બધા સાથે હરે કૃષ્ણ મહામંત્ર જપીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હજુ આજનો દિવસ પણ છે. તમારે જો કોઈએ પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુજીના જન્મદિવસ નિમિત્તે સેવા કરવી હોય તો આજનો દિવસ પણ આઈ થિંક સેવા ચાલુ છે, રાઈટ પ્રભુ અમરીશ પ્રભુ? સો બધા કરી શકો છો અને એનો સ્નેપશોટ જે છે એ અમરીશ પ્રભુ કે જિગ્નેશ પ્રભુને મોકલાવી શકો છો. અને જેમને પણ શબ્દ સેવા આપેલી છે, એટલે કે પોતે ઓફરિંગ કરેલું છે, તો એનું પણ લિસ્ટ બનાવજો પ્રભુ. અને એની એક આખી ક્લિપ બનાવીને એ આપણા ગ્રુપમાં સર્ક્યુલેટ કરજો, બરાબર? અને નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે ઓફર કરો ત્યારે સેમ શબ્દો નહીં, અલગ જ ઓફર કરવાના, બરાબર? એ નિયમ છે. સો તમને બધાને વિનંતી કે આપણે દર વખતે જેવી રીતે આપણે નોર્મલ વ્યાસ પૂજા કરીએ છીએ ગુરુ મહારાજની, એવી રીતે આપણા શિક્ષા ગુરુ છે પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ, તો આપણે નેક્સ્ટ ટાઈમ સમથિંગ ડિફરન્ટ વી હાવ ટુ ઓફર, હે ને? તો એ ક્લિપ પણ મૂકજો. વત્તા અનેક લોકોએ લખીને પણ મોકલાવી છે, તો એનું પણ લિસ્ટ બનાવજો પ્રભુ. દેટ ઓલ્સો વી શુડ સર્ક્યુલેટ. અને આપણે એના માટે પણ પ્રાર્થના કરીશું કે આવતીકાલે તો બધાને વિનંતી છે. આઈ થિંક
વર્બલ ઓફરિંગનું તો જે ટાઈમલાઈન હતી એ જતી રહી છે, હજી લખીને આપવાની બાકી છે. જિગ્નેશ પ્રભુ, તમે જરા કહેશો, કારણ કે તમે કોઓર્ડિનેટ કરી રહ્યા છો. હરે કૃષ્ણ પ્રભુ. એકચ્યુઅલી જે પણ આપણે મેસેજ આપવાનો છે, શુભેચ્છા સંદેશ, એ પેપરમાં તમારા હેન્ડ રિટનમાં હોય તો બેસ્ટ છે, ને ના હોય તો ટાઈપ કરીને લખીને પેપરમાં લખીને તમે મને મોકલાવી શકો છો. એ બધાનું કમ્પાઇલેશન કરીને આપણે હું કરી દઈશ કમ્પાઇલેશન, અને પછી સાથે મોકલીશ કમ્યુનિસ્ટ પ્રભુ. અને જલ્દી બને એટલું મોકલાવો તો મતલબ ટાઈમનો વાંધો નહીં લખવામાં, પણ જલ્દી મળે તો કમ્પાઇલેશન જલ્દી વ્યવસ્થિત રીતે થાય. તો આજના દિવસની કટ ઓફ રાખશું પ્રભુ, બાય ટુડે? હા પ્રભુ, બરાબર છે. હા, આજનો દિવસ આજ સુધીમાં તમે મોકલી આપજો, અને લખીને ફોટો પાડીને મોકલાવો તો બેસ્ટ છે. અને કોઈ પણ ભાષામાં મોકલાવી શકાશે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ. તો તમે તમારું શુભેચ્છા પરમ નામનિષ્ઠ પ્રભુજી માટે મોકલાવજો. એકચ્યુઅલી આ બહુ જ સરસ ઇફેક્ટિવ પ્રોસેસ છે. આપણે 2 દિવસ પહેલા વાત થઈ છે. હા, ઓફરિંગ જે છે એ આપણા હૃદયના દ્વાર જે છે ને ખોલી નાખે છે, ભગવાનની કૃપા ઝીલવાના, હે ને? તો જે રીતે પણ શક્ય હોય તે રીતે આપણે ઓફરિંગ કરવું જોઈએ. એક આપણે ડોનેશન ઓફરિંગ કરીએ છીએ, એવી જ રીતે આપણા શબ્દોનું ઓફરિંગ, હે ને? પ્લીઝ યુઝ ઇટ. અને જ્યારે લખવા બેસીએ ત્યારે આપણને ખબર પડે કેટલી બધી અસર છે એનામાં. ચાલો, થેન્ક યુ વેરી મચ કીર્તિકુમાર બારૈયા પ્રભુજી, અને લલિત કુમાર વેદ પ્રભુજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી અને માતાજી. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. શોભના માતાજી. પ્લીઝ ડિટેલમાં જણાવજો થોડું કઈ રીતે કરવાનું છે. હા, તમે પ્લાન તમે મારી શુભેચ્છાઓ જે છે એને ગુજરાતી, હિન્દી કે ઇંગ્લિશ કે કોઈ કચ્છી ભાષામાં પણ કોઈએ કરી છે, સંસ્કૃતમાં પણ કલ્પના માતાજીએ કરી છે. સો તમને જે કોઈ પણ લેંગ્વેજ લાગે એમાં તમે લખી અને તમે ફોટો પાડીને, સરસ સુઘડ અક્ષરમાં લખી ફોટો પાડીને જિગ્નેશ પ્રભુને મોકલાવી શકો છો. બરાબર? એઝ ઇફ લાઈક યુ આર વિશિંગ અ બર્થડે. પણ ધીસ ઇઝ અ સ્પિરિચ્યુઅલ person, so we should slightly make it spiritualizing, Krishna's ને સેન્ટરમાં રાખીને you can write it. Okay, I hope I am clear. કઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. યસ, okay, thank you very much. નિર્મલા માતાજી, મંજુલા માતાજી, વેલુબા વાઘેલા પ્રભુજી, ભાવના માતાજી, ઉષા માતાજી, રાજેન્દ્ર વિકાસથી, વિનીતા માતાજી, હીર પટેલ માતાજી, પરેશ શાહ પ્રભુ અને બીના માતાજી, હરે કૃષ્ણ, ભૂપેન્દ્ર પ્રભુજી, બાપુશ્રી અમરસિંહજી, હરે કૃષ્ણ. અને બાકી બધા જેમના વિડીયો ઓફ છે તેમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે